ફ્રેન્ડ્સ, આવનારા ઉત્તરાયણ તહેવારની આપ સૌને હાર્દિક શુભકામના। આજે આપણે સિંગપાક બનાવીશું, જેના માટે 500 ગ્રામ સિંગદાણા લીધા છે, જેને આપણે શેકી લઈશું। તો એક કડાઈમાં આપણે તેને મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું। તો આ રીતે આપણે સિંગદાણાને શેકી લીધા છે। હવે આપણે સિંગદાણાના ફોતરા કાઢી લઈશું। તો આ રીતે મસળીને ફોતરા કાઢી શકાય છે। 2-3 પદ્ધતિથી આપણે જોઈશું ફોતરા કાઢવાની। આ રીતે કિચન નેપકિનમાં સિંગદાણાને રાખીને આવી રીતે મસળીને એ રીતે પણ ફોતરા કાઢી શકાય છે। આ રીતે એક ચાયણી અથવા ચાયણામાં ઘસીને એ રીતે પણ ફોતરા કાઢી શકાય છે, અને ઝાટકીને પણ ફોતરા ઉડાડીને પણ ફોતરા કાઢી શકાય છે। સિંગ પાકમાં ફોતરા કાઢવાનું જ કામ ખાલી થોડું લેન્ધી છે, પછી 5 મિનિટમાં જ સિંગ પાક તૈયાર થઈ જાય છે। તો આ રીતે બધા ફોતરા કાઢી લીધા છે। હવે એક મિક્સર જારમાં આપણે તેને કાઢી લઈશું અને પલ્સ મોડમાં તેને આપણે ક્રશ કરી લઈશું। તો આ રીતે અધકચરો ભૂક્કો થયો છે। હવે 500 ગ્રામ સિંગદાણાની સામે 500 ગ્રામ ગોળ લીધો છે અને 100 ગ્રામ ઘી લીધું છે। 500 ગ્રામ ગોળ મેં સમારેલો લીધો છે। હવે એક કડાઈમાં ઘી ગરમ કરવા માટે મૂકીશું અને ઘી ગરમ થાય એટલે ગોળ ઉમેરીશું। હવે આવી રીતે મીડિયમ ફ્લેમ પર ગોળને પહેલાં ઓગાળી લઈશું। તમે જોઈ શકો છો ગોળ સારી રીતે ઓગળી ગયો છે। અને સાઈડ પરથી બબલ થવા માંડ્યા છે। હવે આપણે આ પાયો બહુ હાર્ડ નથી થવા દેવાનો, ખાલી બબલ થાય એટલો જ પાયો થવા દેવાનો છે। આવી રીતે બબલ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને હલાવતા રહીશું। બસ હવે આ પાયો લગભગ રેડી છે। બસ આપણે આવો જ પાયો કરવાનો છે, બહુ હાર્ડ નથી કરવાનો, જેના કારણે સિંગ પાક ચવડ ના થાય। બસ હવે આ આપણો પાયો તૈયાર છે। હવે આપણે જે સિંગદાણા શેકીને જે ભૂક્કો તૈયાર કર્યો હતો એ ઉમેરી લઈશું। અને બધું સરસ હલાવીને મિક્સ કરી લઈશું। જો તમને પસંદ હોય તો અત્યારે તમે સૂંઠ પાવડર 2 ચમચી ઉમેરી શકો છો। આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે। હવે આ બધું મિક્સ
મિશ્રણ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને તેને એક ગ્રીસ કરેલી થાળીમાં ઠારવા માટે મૂકી દઈશું. બસ હવે આ રેડી છે. હવે આ થાળીને મેં પહેલેથી જ ઘીથી ગ્રીસ કરીને રાખી હતી. એમાં આપણે બધું મિશ્રણને કાઢી લઈશું અને બધું ફેલાવી લઈશું. હવે જ્યારે મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે તેને કટ આપી દેવાના છે અને આપણે તેને હવે ઠરવા માટે 5 થી 7 મિનિટ માટે મૂકીશું. ઠરીને તૈયાર છે એટલે સિંગ પાકને અનમોલ્ડ કરી દીધો છે અને આપણો સિંગ પાક તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણો સિંગ પાક સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે સિંગ પાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.